ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ વિડીયોની અંદર રિવિઝનમાં મિનિંગ્સ જોયા હતા. આજે આપણે યુનિટ 1, 2, 3ના રિવિઝનમાં MCQs જોશું. વેર વર યુ? યુનિટ 1, વેર વર યુ? ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. There were 5 children in the dash. ગાર્ડન, રૂમ, ક્લાસરૂમ કે બેડ? તો શું આવશે બાળકો? બેડ. There were 5 children in the bed. The little one said dash. The little one said dash. એટલે કે લિટલ નાનું બાળક શું કહે છે? ફ્લાય ઓવર, રોલ ઓવર, ટર્ન ઓવર કે રન ઓવર. તો શું આવે બાળકો? The little one said roll over. What did the little one said at last? એટ લાસ્ટ એટલે છેલ્લે, એકદમ છેલ્લે લિટલ વને શું કીધું? નાના બાળકે શું કીધું? ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ, ગુડ નૂન કે ગુડ આફ્ટરનૂન? તો શું આવે બાળકો? ગુડ નાઇટ. વોટ ડીડ ધ લિટલ વન સેડ એટ લાસ્ટ? ગુડ નાઇટ. લાસ્ટ યર ધેર વોઝ અ બેડ ડે. ઇટ વોઝ ડેશ. બરાબર, ગયા વર્ષે એક ખરાબ દિવસ હતો. બરાબર, સન્ડે, મંડે, થર્સડે, સેટરડે કે થર્સડે? તો શું આવે બાળકો? મંડે. લાસ્ટ યર ધેર વોઝ અ બેડ ડે. ઇટ વોઝ મંડે. લાસ્ટ યર ધેર વોઝ અ બેડ ડે. ઇટ વોઝ મંડે. હાઉ મેની સ્ટુડન્ટ્સ વર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ઓન ધેટ મંડે? બરાબર, એ મંડેના દિવસે, સોમવારના દિવસે કેટલા વિદ્યાર્થીઓ હાજર હતા? હાઉ મેની સ્ટુડન્ટ્સ. બરાબર ને? પહેલાં ઉપરનામાં આપણે શું જોયું તો કે ધેર વર 5 ચિલ્ડ્રન. બરાબર ને? એમાં ચિલ્ડ્રનની વાત આવે ને એટલે 5 ચિલ્ડ્રન તો બેડ આવે, અને સ્ટુડન્ટ્સની વાત આવે ને હાઉ મેની સ્ટુડન્ટ્સ વર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ, સ્ટુડન્ટ્સની વાત આવે તો ક્લાસની વાત આવે તો એમાં બી આન્સર શું આવશે? 5. હાઉ મેની સ્ટુડન્ટ્સ વર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ઓન ધેટ મંડે? 5. ઇટ વોઝ ડેશ આઉટસાઇડ. બ્રાઇટ એન્ડ હોટ, ડાર્ક એન્ડ ગ્રે, નાઇટ આઉટસાઇડ કે સનસાઇન? એટલે ઇટ વોઝ ડેશ આઉટસાઇડ. બરાબર, તો ડાર્ક એન્ડ ગ્રે. એટલે બહાર કેવું હતું તો કે અંધારું જેવું, વાદળિયા જેવું વાતાવરણ હતું. એટલે ઇટ વોઝ અ ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ. મિસ્ટર જોશી ઇઝ ખાલી જગ્યા. મિસ્ટર જોશી કોણ છે? ડૉક્ટર છે, મેનેજર, ટીચર કે પ્રિન્સિપાલ? મિસ્ટર જોશી ઇઝ અ ટીચર. મિસ્ટર જોશી શું છે તો કે ટીચર છે. મિસ્ટર જોશી ઇઝ અ ટીચર. ધ સન વોઝ શાઇનિંગ ઓન ધ ડેશ. બરાબર, ધ સન વોઝ શાઇનિંગ ઓન ધ ડેશ. નેક્સ્ટ ડે, સેમ ડે, પ્રીવિયસ ડે કે મંડે? તો ધ સન વોઝ શાઇનિંગ ઓન ધ નેક્સ્ટ ડે. બીજે દિવસે સન શાઇનિંગ થયો હતો. બરાબર, ફરીથી જોઈ લઈએ બાળકો. ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. ધેર વર 5 ચિલ્ડ્રન ઇન ધ બેડ. The little one said roll over. What did the little one said at last? Good night. Last year there was a bad day. It was Monday. How many students were present in the class on that Monday? 5. It was Kaljiga outside, dark and grey. Mr. Joshi is a teacher and the sun was shining on the next day. ચાલો હવે આપણે આ લેસનના ટ્રુ ઓર ફોલ્સ જોઈએ. સે ધ ફોલોઈંગ સેન્ટન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. There were 7 children in the bed. 7 children છે? ના, એટલે false. The little one said good night at last. True. There were 5 students in the class that Monday. True. It was warm on Monday. False. બરાબર. Mr. Joshi was at school the next day. False. Mr. Joshi was present that Monday. True. બરાબર ને? એટલે નેક્સ્ટ ડે મિસ્ટર જોશી નહીં હતા. ક્લાસમાં બધા જ હતા પણ મિસ્ટર જોશી નહીં હતા. બરાબર ને? અને મિસ્ટર જોશી ક્લાસમાં જ્યારે કોઈ નહીં હતું ત્યારે મિસ્ટર જોશી હતા. એટલે મિસ્ટર જોશી વોઝ પ્રેઝન્ટ ધેટ મંડે. ટ્રુ. બટ મિસ્ટર જોશી વોઝ એટ સ્કૂલ ધ નેક્સ્ટ ડે. ફોલ્સ. મિસ્ટર જોશી એન્ડ સ્ટુડન્ટ્સ ફેલ્ટ કોલ્ડ ધ નેક્સ્ટ ડે. ફોલ્સ. બરાબર, ફક્ત મિસ્ટર જોશીને જ કોલ્ડ લાગતો હતો, સ્ટુડન્ટ્સ તો બધા આવેલા હતા. એટલે અહીંયા શું આવશે? મિસ્ટર જોશી એન્ડ સ્ટુડન્ટ ફેલ્ટ કોલ્ડ ધ નેક્સ્ટ ડે. તો શું આવશે બાળકો? ફોલ્સ. બરાબર ને? ચાલો હવે આપણે ચેપ્ટર 2 જોઈએ. લેસન નંબર 2. ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. નેન્સી ઇઝ ડેકોરેટિંગ ધ એક્સમસ ટ્રી ઓન ડેશ. બરાબર, નેન્સી ઇઝ ડેકોરેટિંગ ધ એક્સમસ ટ્રી ઓન ડેશ. દિવાળી, હોલી, ક્રિસમસ કે પટેટી? તો ઓફકોર્સ ક્રિસમસ. બરાબર ને? નેન્સી ઇઝ ડેકોરેટિંગ ધ એક્સમસ ટ્રી ઓન ક્રિસમસ. વી ડેકોરેટ અવર હાઉસ ઓન ડેશ. આપણે આપણું ઘર ક્યારે એમ ડેકોરેટ કરીએ છીએ? હોળીના દિવસે, દિવાળી, ઉત્તરાયણ કે રક્ષાબંધન? તો શું હશે બાળકો? દિવાળી. વી સેલિબ્રેટ ધ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઓન ડેશ.
We celebrate the World Environment Day on dash 5th June, 1st June, 15 June કે 25th June. તો શું આવશે બાળકો? 5th June. We celebrate the World Environment Day on 5th June. People call the elephant dash. બરાબર? પીપલ કોલ ધ એલિફન્ટ ડેસ. લોકો એલિફન્ટને શું કહેતા હતા? છોટું, મોટું, ચીંટું કે નાટું. તો શું આવે બાળકો? મોટું. પીપલ કોલ ધ એલિફન્ટ મોટું. છોટું એન્ડ મોટું લવ ડેસ. છોટું ને મોટું બંનેને શું ગમતું હતું? રીડિંગ, રનિંગ, ઇટિંગ કે સ્વિમિંગ. શું આવશે બાળકો? સ્વિમિંગ. મોટું ખાલી જગ્યા એન્ટર ધ વોટર. બરાબર? એટલે કે પાણીમાં કોને પ્રવેશ કર્યો? તો મોટું એ. મોટું એન્ટર ધ વોટર. વોટ ડીડ મોટું આન્સર? મોટું શું આન્સર આપ્યો? ડોન્ટ ડિસ્ટર્બ મી, ડોન્ટ ગો અવે, કમ આઉટ ફોર અ મિનિટ, ગો અવે. તો શું આવશે? મને ડિસ્ટર્બ નહીં કર. ડોન્ટ ડિસ્ટર્બ મી. વોટ ડીડ મોટું આન્સર? ડોન્ટ ડિસ્ટર્બ મી. ખાલી જગ્યા કેમ હિયર, કેમ હોમ લેટ. કોણ મોડું આવ્યું હતું? મોટું, છોટું, છોટી કે નાટું? તો આવે છોટું. છોટું કેમ હોમ લેટ. છોટું સેન્ટ ખાલી જગ્યા ટુ મોટું. છોટું એ છોટું સેન્ટ ખાલી જગ્યા ટુ મોટું. અ કાર્ડ, અ લેટર, એન એસએમએસ, અ ગિફ્ટ. તો શું આવશે? એન એસએમએસ. છોટું સેન્ટ એન એસએમએસ ટુ મોટું. મોટું ગેવ અ ડેશ એઝ અ ગિફ્ટ ટુ છોટું. એટલે મોટું એ છે ને તે મોટું ગેવ અ ખાલી જગ્યા એઝ અ ગિફ્ટ ટુ છોટું. મોટું એ છોટુંને શું ગિફ્ટ તરીકે આપ્યું? ટાઈ આપી, ફ્રૂટ ડેસ આપી, સ્વિમ સ્યુટ આપી કે ડ્રેસ આપી? ઓફકોર્સ ટાઈ. એટલે મોટું ગેવ અ ટાઈ એઝ અ ગિફ્ટ ટુ છોટું. બરાબર? ચલો ફરીથી એક જોઈ લઈએ. નેન્સી ઇઝ ડેકોરેટિંગ ધ એક્સમસ ટ્રી ઓન ક્રિસમસ. વી ડેકોરેટ અવર હાઉસ ઓન દિવાળી. વી સેલિબ્રેટ ધ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઓન 5th June. પીપલ કોલ ધ એલિફન્ટ મોટું. છોટું એન્ડ મોટું લવડ સ્વિમિંગ. ખાલી જગ્યા એન્ટર ધ વોટર. મોટું એન્ટર ધ વોટર. એન્ડ વોટ ડીડ મોટું આન્સર? ડોન્ટ ડિસ્ટર્બ મી. ખાલી જગ્યા કેમ હોમ લેટ. બરાબર? છોટું કેમ હોમ લેટ. છોટું સેન્ડ એન એસએમએસ ટુ મોટું. મોટું ગેવ અ ટાઈ એઝ અ ગિફ્ટ ટુ છોટું. હવે આ લેસનના આપણે ટ્રુ ઓર ફોલ્સ જોઈએ. રાઇટ ટ્રુ ઓર ફોલ્સ. મોટું વોઝ અ રેટ. ફોલ્સ. મોટું વોઝ અ એલિફન્ટ. ઓ બરાબર ને? એલિફન્ટ છે. મોટું એન્જોય સ્વિમિંગ. યસ ટ્રુ. છોટું જમ્પ્ડ આઉટ ઓફ વોટર. ફોલ્સ. મોટું જમ્પ્ડ આઉટ ઓફ વોટર આવે એટલે છોટું જમ્પ્ડ આઉટ ઓફ વોટર. ફોલ્સ. મોટું સાઉટેડ એન્ડ સાઉટેડ. નો. ફોલ્સ. છોટું સાઉટેડ એન્ડ સાઉટેડ આવે એટલે અહીંયા મોટું સાઉટેડ એન્ડ સાઉટેડ. ફોલ્સ. છોટું વોઝ સેટિસ્ફાઈડ. ટ્રુ. છોટું વોઝ સેટિસ્ફાઈડ. મોટું ચેક્ડ. છોટું સ્વિમ સ્યુટ. ફોલ્સ. છોટું ચેક્ડ મોટું સ્વિમ સ્યુટ. બરાબર ને? એટલે મોટું ચેક છોટું સ્વિમ સ્યુટ એટલે શું આવશે બાળકો? ફોલ્સ. મોટું વોઝ સ્વિમિંગ ઇન અ પોન્ડ. બરાબર? ફોલ્સ આવે. મોટું વોઝ નોટ સ્વિમિંગ ઇન અ પોન્ડ. બરાબર ને? પોન્ડમાં નથી પણ રિવરમાં સ્વિમિંગ કરે છે એટલે મોટું વોઝ સ્વિમિંગ ઇન અ પોન્ડ આવે તો ફોલ્સ. હવે બાળકો આપણે લેસન નંબર 3. લેસન નંબર 3ના ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. મદન મંચુર વોઝ બોર્ન એટ ડેશ. મદન મંચુરનો જન્મ ક્યાં થયો હતો? જાનકીપુર, જનકપુર, જબલપુર કે જમલપુર? ઓફકોર્સ જનકપુર. મદન મંચુર વોઝ બોર્ન એટ જનકપુર. વેર ડીડ મદન મંચુર મેરી. હવે મદન મંચુરે લગ્ન ક્યાં કર્યા હતા? સ્થળનું નામ બતાવવાનું છે. જનકપુર, કરમપુર, જ્ઞાનપુર કે જીવનપુર? ઓફકોર્સ જીવનપુર. વેર ડીડ મદન મંચુર મેરી? જીવનપુર. વેન ડીડ મદન મંચુર ક્રિમેટ. ક્રિમેટ એટલે એનો અગ્નિદાહ ક્યારે કરવામાં આવેલો? વેન ક્યારે? કયા? ઓન વેનસડે, ઓન ટ્યુઝડે, ઓન મંડે કે ઓન ફ્રાઈડે? તો શું આવશે? ઓન વેનસડે. વેન ડીડ મદન મંચુર ક્રિમેટ? તો ઓન વેનસડે. ઇટ ઇઝ ધ સ્ટોરી ઓફ ડેશ. આ કોની વાત છે? મદન મંચુરની, માહી મંચુરની, મકન મંચુરની કે મલક મંચુરની? તો શું આવશે બાળકો? મદન મંચુર. ઇટ ઇઝ ધ સ્ટોરી ઓફ મદન મંચુર. વાલિયા ખાલી જગ્યા તો પીપલ. લૂટેડ, લવડ, લાઇક ઓર લેફ્ટ. વાલિયા લૂટેડ પીપલ એટલે કે લૂંટે છે, લોકોને લૂંટે છે. વન્સ ખાલી જગ્યા પાસ થ્રુ ધ ફોરેસ્ટ. કોણ પસાર થઈ રહ્યું હતું? દાદા મુનિ, નારદ મુનિ, કાકા મુનિ કે નારદ દાદા? તો ઓફકોર્સ નારદ મુનિ. વન્સ નારદ મુનિ પાસ થ્રુ ધ ફોરેસ્ટ. સુરજપુર વોઝ અ ખાલી જગ્યા વિલેજ. સુરજપુર એક ગામ છે તે કેવું છે? સ્મોલ છે, બિગ છે, ડર્ટી છે કે ડેવલપ્ડ છે? સુરજપુર વોઝ અ સ્મોલ વિલેજ. ખાલી જગ્યા નેવર વેન્ટ આઉટ એટ નાઇટ. સરપંચ, બિરજુ, વિલેજર્સ કે બાલુ? તો કે બિરજુ. બરાબર ને? બિરજુ નેવર વેન્ટ આઉટ એટ નાઇટ. ધ સરપંચ રિસીવડ અ નોટ ફ્રોમ ડેશ. એટલે કે સરપંચે નોટ એટલે ચિઠ્ઠી કોના થ્રુ એ મેળવી? ડેકોઇટ્સ, પોલીસ, બિરજુ કે વિલેજર્સ? ધ સરપંચ રિસીવડ અ નોટ ફ્રોમ ધ ડેકોઇટ્સ. બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ગેધર્ડ એટ ડેશ. સિટી ગેટ, ગાર્ડન,
રેલવે સ્ટેશન કે વિલેજ ગેટ શું આવશે બાળકો વિલેજ ગેટ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ગેધર એટ ધ વિલેજ ગેટ ફરીથી એક જોઈ લઈએ મદન મંચુર વોઝ બોર્ન એટ જનકપુર વેર ડીડ મદન મંચુર મેરી જીવનપુર વેન ડીડ મદન મંચુર ક્રીમેટ ઓન વેનસડે ઇટ ઇઝ ધ સ્ટોરી ઓફ મદન મંચુર વાલિયા looted people once Narad Muni passed through the forest Surajpur was a small village Birju never went out at night The Sarpanch received a note from the dacoits. Birju and his friends gathered at the village gate. બંને બિરજુ અને તેના મિત્રો બરાબર ને વિલેજ ગેટમાં ભેગા થયા હતા હવે આપણે આ લેસનના ટ્રુ ઓર ફોલ્સ જોઈએ રાઇટ ટ્રુ ઓર ફોલ્સ મદન મંચુર ડાઇડ ઓન ટ્યુઝડે ટ્રુ મદન મંચુર વર્ક એટ જ્ઞાનપુર ફોલ્સ મદન મંચુર વર્ક એટ કર્મપુર Valia wrote the Ramayana, true. Birju never went out at night, true. Birju lived in a big forest, false. The dacoits lived in Surajpur, false. Birju asked for 10 strong men, young men, yes, of course, true. Birju and his friends tied the dacoits to the trees, true. Police congratulated Birju and his friends, false. કોણ કરે છે સરપંચ અને વિલેજર્સ કોંગ્રેચ્યુલેટેડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ બરાબર ને બાળકો આજે આપણે રિવિઝનની અંદર MCQs અને ટ્રુ ઓર ફોલ્સ કર્યા છે બરાબર અને જે બાળકોનું લખવાનું બાકી હોય તે બાળકો લખે અને ખાસ રિવિઝનમાં ધ્યાન આપે થેન્ક યુ